जय माताजी। आज આપણે બનાવીશું દાળવડા। તેના માટે મેં મગની મોગર દાળ હતી એને 4 થી 5 કલાક પલાળ રાખી અને પછી એને મિક્સર જારમાં ક્રશ કરી દીધું। થોડુંક જ પાણી નાખવાનું, બહુ નહીં નાખવાનું, આવી બેટર થવું જોઈએ। અને મેં એને ક્રશ કરીને રાખ્યું છે। એમાં હવે આપણે ચણાનો લોટ નાખવાનો છે, લીલા મરચાં, કોથમીર અને મીઠું। હવે આપણે બેટર રેડી કરીશું। ચણાનો લોટ એડ કરીશું અને લીલા મરચાં અને કોથમીર અને થોડું મીઠું નાખી દઈશું સ્વાદ અનુસાર। 2-3 મરચાં મેં મગની દાળ ક્રશ કરતા હતા ત્યારે મેં નાખી દીધા હતા, એટલે મેં ખાલી ઉપરથી ચાવવામાં આવે એટલા જ નાખ્યા છે। પહેલાં આપણે એમને બેટર રેડી કરશું, પછી જોઈતું પાણી નાખશું। આ ખીરું બહુ પતલું નથી કરવાનું હતું, જાડું જ રાખવાનું હોય છે। આવું જ રાખવાનું હોય છે। હવે આને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું, જેથી આપણે આથા જેવું આવી જાય। ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે ગરમ થવા। ત્યાં સુધી આપણે આ બેટરને હવે થોડી વાર ફેંટીશું, ગેસને તેલ ગરમ થાય ત્યાં સુધી। જો પાણીની જરૂર પડતી નથી। આપણે જે મગની દાળ પલાળી હતી એમાં ખાલી મેં 3 કે 4 ચમચી જેટલું પાણી લીધું હતું, એનાથી જ થઈ ગયું છે। હવે ચણાનો લોટ નાખ્યો થોડો। ચણાનો લોટ ના નાખવો હોય તો એકલી મગની દાળના પણ થાય છે, ચણાનો લોટ નાખીએ એટલે એમાં સારું લાગે। આવી રીતે ફેટો એટલે તમારે બેકિંગ સોડાની જરૂર પડતી નથી, અને બેકિંગ સોડા નાખવો હોય તો નખાય। દાળ પલાળી રાખીએ એટલે આથો આવી જાય છે, અને આ રીતે આપણે ફેંટીએ તો એમાં આથો આવી જાય છે। આવું જોઈએ, હાથમાંથી પડે એવું। હવે ગેસ પર જોઈશું તેલ ગરમ થયું છે કે નહીં। તેલ ગરમ થઈ ગયું છે। હવે આપણે દાળવડા થોડા મૂકીશું। ગેસની આંચ ધીમી જ રાખવાની। હવે હલકા ગોલ્ડન બ્રાઉન થવા દેવાના। આમ ફેરવતા રહેવાના એટલે બધી બાજુ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય। ધીમે ધીમે ફેરવતા જ રહેવાના એટલે સરસ બધી બાજુથી આપણા ગોલ્ડન થાય અને ક્રિસ્પી થાય। કેવા ફટાફટ બની જાય છે આપણા દાળવડા। ખાલી દાળને 4 થી 5 કલાક પલાળવી જ પડે છે। અને ચણાનો લોટ ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો નખાય, પણ ચણાનો લોટ નાખવાથી સારા લાગે છે દાળવડા, એટલે નાખવાનું। નહીં તો એકલી દાળને પણ તમે પીસીને એના દાળવડા બનાવી શકો છો। આમાં લાલ મરચું ના જોઈએ, હળદર ના જોઈએ, કશું જ નહીં। ખાલી મીઠું, લીલા મરચાં અને મરી પાવડર નાખવો હોય તો મરી પાવડર નખાય, પણ આપણે નથી નાખ્યો।
બહારથી ક્રિસ્પી થશે અને અંદરથી પોચા થશે. જો તરાઈ ગયા છે, રેડી થઈ ગયા છે. હવે લઈ લઈશું બહાર. જો બીજા તરી લઈશું. જેટલા કઢાઈમાં આવે એટલા આપણે તરીશું. આવી રીતે બધા દાળવડા તરી લઈશું. જો તરાઈ ગયા છે. ક્રિસ્પી ક્રિસ્પી બોલે છે ને, બસ થઈ ગયા છે. હવે સર્વિંગ દાળવડા સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે. ક્રિસ્પી દાળવડા કેવા સરસ બન્યા છે જો. અને ઘરે બનાવજો તમે પણ, અને પછી કોમેન્ટમાં કહેજો કે કેવા બન્યા દાળવડા. અને જો મારો વિડીયો ગમતો હોય તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. અને એકવાર જરૂરથી ટ્રાય કરજો બનાવવાના. દાળવડા ઘરે સરસ બને છે.